પ્રસંગો પાત આવ્યા છે. હા પછી રિક્ષા લઈને નીકળ્યા ત્યારે કે બાપા રિક્ષા ઘડીક ઊભી રાખીશ કે હા મારે શું કામ છે કે મારે બિલેશ્વર દર્શને જવું છે કે જી આવો જી આવો. હા એ માજી અહીંયા આવેલા. હા એ વખતે આઈનપા હું ખુલ્લું રાખતો હા અને ઓલી સાઈડમાં તાળું રાખતો એટલે જે તે કોઈ એમાં અંદર ગરી ન જાય ને ક્યાંય નુકસાન ન થાય. હા એટલે ઓલપા તાળું ભરેલું એટલે માજીએ ઉગમણી બારીએથી દાદાના દર્શન કર્યા. હા દર્શન કર્યા કે હે બિલનાથ તું તો ગરીબને બેલીને અનાથનો નાથ. હા જસદણ સ્ટેટને દેવાધિદેવ મહાદેવ ત્યાં દીકરા દીધા હા પણ અમને ગરીબ માણસને દે ખરો. અને મારા આંખમાં કે આહુડા વહી ગયા. માનતા કરવા આવ્યા તોય મને ખબર પડી. ઠેક બરાબર. પછી એની માનતા ચડાવી 17 માયનું તો પૂજા કરી અભિષેક કર્યો. 2100 રૂપિયા માજીએ મૂક્યા ભગવાનને ચરણે. અને દાદાએ એને આર્તનાદથી પોકાર કર્યો ને હા એટલે દાદાએ એની પ્રાર્થના સાંભળી. હા સાંભળી એટલે 1.5 વર્ષે એને ત્યાં પુત્રનો જન્મ થયો. આ વાતને 20 વર્ષ થયા. બરાબર છે. એટલે આર્તનાદથી કોઈ પોકારે તો હજી દાદો એને એની ઈચ્છા પૂરી કરે છે આજની તારીખમાં. બરાબર છે. એને દરેક જીવ હરખા છે. હમ અને ગીતાજીમાં ભગવાને કીધું છે ને હા મારે કોઈ મારી માસીનો ફઈનો દીકરો નથી હા કે કોઈ મારો વાલો હગો નથી. હા મારે તો આ સૃષ્ટિમાં જેને અવતાર ધારણ કર્યો એ દરેક જીવ હરખા. બરાબર છે. પણ સુખ દુઃખ હમ ઊંચ નીચ યોનિમાં જન્મ હા કહે છે ને કે નરક અને સ્વર્ગ હા એ આયના છે. હા ત્યાં તો જે હોય મેં તને કોઈએ જોયું નથી. નથી. આ નજર સામે બતાવે જેવું આ જીવનું કર્મ એ પ્રમાણે ફળ મળે. ભગવાનને દરેક જીવ હરખા છે. એને કોઈ વાલો દવલો ખગાપણું નથી. આ જીવનું જેવું કર્મ એ પ્રમાણે ફળ ભગવાન દેવા બંધાયેલો છે. વાવો એવું લણો ને કરો એવું પામો એનો ચોખ્ખો હિસાબ છે. પછી ગરીબ હોય કે તવંગર હોય આ જીવનું જે કાંઈ કર્મ છે એ પ્રમાણે ફળ દેવા ભગવાન બંધાયેલો છે. પણ કયું કર્મ કરવું કયું ન કરવું એ આ જીવને નક્કી કરવાનું છે. બરાબર. અખિલ બ્રહ્માંડનો નાથ રામ જો માતા પિતાના શરણ સેવતો હોય તો આજનો યુવાન એમ કે હવે તમને હું ખબર પડે એટલે ભલા માણા તું 2 દીથી હાલતા શીખ્યો ત્યાં તને બધી ખબર પડવા માંડી. અખિલ બ્રહ્માંડનો નાથ રામ. બરાબર. નામ લેવાથી અધોગતિને પામેલો જીવ મુક્તિને પામે એવી તો એના નામની તાકાત. એને મા બાપના શરણ સેવ્યા છે. અને દરેકની મોજૂદીની વાત છે. રિદ્ધિ સિદ્ધિનો દાતા ગણપતિ એનું સ્થાપન કરીને પૂજન કરી અને કોઈ પણ ગમે એવું કાર્ય ભગીરથ